गुड मॉर्निंग डियर स्टूडेंट्स, जय श्री कृष्ण। लास्ट वीडियो ऑफ आपने इंडियन इकोनॉमी बिफोर इंडिपेंडेंस टॉपिक स्टार्ट करो तो जिन्हें आपने 6 पॉइंट्स जोया था, दैट वाज रेलवेज, रोडवेज, बैंक, सोशल स्ट्रक्चर, एग्रीकल्चर एंड लैंड रेवेन्यू, राइट। आटा टॉपिक आपने इंडियन इकोनॉमी बिफोर इंडिपेंडेंस में डिस्कस कर रहा था कि रेलवे ने शू सिचुएशन थी, रोडवे की बैंक क्या एस्टेब्लिश कर रही थी, पूछा एक्सप्लेन द टैक्स पॉलिसी ऑफ द ब्रिटन गवर्नमेंट, बराबर ब्रिटिश गवर्नमेंट के लिए जो तुमने क्वेश्चन पूछा है तो तुम्हारे आ के टॉपिक कंबाइन लिखना है, 2 मार्क्स के अंदर में तुमने आ पूछ सके छे, बे कंबाइन થઈને 2 मार्क्स के अंदर में, राइट। हमने एक्सप्लेन करे तो तुमने आईडिया આવશે। अब हाई रेट ऑफ टैक्सेस तो अकॉर्डिंग टू दादाभाई नवरोजी, दादाभाई नवरोजी सो कीधु छे એમને કે જે બ્રિટિશર્સ છે તે જે રીચ પીપલ છે, બરાબર, એટલે કે બ્રિટનના જે રીચ પીપલ છે એ લોકો પાસે ઓન્લી અબાઉટ 8% ટેક્સ કલેક્ટ કરતા હતા, બરાબર, ઓન્લી અબાઉટ 8% ટેક્સ કલેક્ટ કરતા હતા, અને જે ઇન્ડિયનના પૂઅર પીપલ છે એની પાસે અરાઉન્ડ 15% ટેક્સ કલેક્ટ કરતા હતા, કેટલો 15% ટેક્સ કલેક્ટ કરતા હતા, રાઈટ। સો યુ કેન સી ધ ડિફરન્સ, રાઈટ, એટલે કે જે રીચ પીપલ એ લોકોએ ખાલી કેટલું આપવું પડતું હતું, 8% આપવું પડતું હતું, બટ જે પૂઅર પીપલ છે એ લોકોએ કેટલું આપવું પડે છે, 15% આપવું પડે છે, ને આવી રીતે લોકો ઇન્ડિયાના પીપલને એક્સપ્લોઇટ કરતા હતા। નેક્સ્ટ છે હાઈ રેટ ઓફ એક્સાઇઝ એન્ડ કસ્ટમ્સ। હાઈ રેટ ઓફ એક્સાઇઝ જે સોલ્ટ છે, બરાબર, આપણે એકદમ નેસેસરીની વસ્તુ સોલ્ટ, જેના વિશે તમે જાણો જ છો, નોલેજ છે કે એના પર કેવી રીતે લોકો વધારે હાઈ ટેક્સ લગાવી હોત, એક્સાઇઝ ડ્યુટી લગાવી દીધી હતી, બરાબર। એ લોકોએ શું કીધું હતું બ્રિટિશરે કે જે સિસોસ પર જે સોલ્ટ પ્રોડ્યુસ કરે છે ઇન્ડિયા તે ઇલીગલ છે, એમ કરીને એ લોકોએ એના પર શું કર્યું હતું, હાઈ ટેક હાઈ ડ્યુટીઝ લગાવી દીધી હતી અને એ કોસ્ટલી પ્રાઇસે સેલ કરતા હતા। હવે સોલ્ટ છે તે નેસેસરીની વસ્તુ છે, ડેઇલીના યુઝમાં બધાને સોલ્ટ જોઈવાનું છે, બરાબર, એટલે જ પછી ગાંધીજીએ સોલ્ટ જે માર્ચ કરી હતી, બરાબર, અને આ જે સોલ્ટ ને અગેન્સ્ટમાં જેનો જે ઇલીગલ લો હતો તેને એને બ્રેક કરીને બ્રેક કર્યો હતો, રાઈટ। તો આવી રીતે અલગ અલગ બધી વસ્તુ છે નેસેસરીની વસ્તુ, એના પર બ્રિટિશર્સ લોકો શું કરતા હતા, હાઈ એક્સાઇઝ ડ્યુટીઝ એન્ડ કસ્ટમ ડ્યુટીઝ લગાવતા હતા અને ઇન્ડિયાની જે પ્રોડક્ટ છે તે ઇન્ડિયામાં હાઈ પ્રાઇસે સેલ કરતા હતા, જેનાથી શું થતું હતું, ઇન્ડિયન પીપલને નેસેસરીની વસ્તુ હાઈ પ્રાઇસે પરચેસ કરવી પડે। હાઈ એક્સાઇઝ વોઝ કલેક્ટેડ ઓન મેટલ, સુગર, સ્ટીલ એન્ડ સિલ્વર એન્ડ ઓલ સચ કોમોડિટીઝ, એટલે બધી નેસેસરીની વસ્તુ જ દેખાય છે, જો મેટલ છે, સુગર છે, સ્ટીલ છે, જે ઇન્ડિયામાં બધું પ્રોડ્યુસ થતું હતું એના પર એ લોકો હાઈ એક્સાઇઝ લગાવતા હતા। ધો સોલ્ટ વોઝ ઇઝીલી અવેલેબલ ઇન ઇન્ડિયા, ધ બ્રિટિશ ટર્મ એઝ ઇલીગલ ધ પ્રોડક્શન ઓફ સોલ્ટ બાય ઇન્ડિયન્સ ઓન ધ સી સોર્સ એન્ડ ધે મોનોપોલાઇઝ સોલ્ટ ટ્રેડ, imported sale to India by levying high custom duty and thus made it an expensive commodities for poor Indians. So, કોઈ કોઈ લોકો salt ને import કરતા હતા Britain થી અને એના પર high tax લગાવીને sell કરતા હતા. To protect against the high excise duties on salt, Gandhiji started the salt satyagraha with the Dandi March. ये तो બધાને ખબર જ છે. High duties up to 15% were અપ ટુ 15% ડ્યુટીઝ જે છે એ સેના પર લાગતી હતી તે જોઈએ આપણે. ઇમ્પોઝ ઓન ધ કોટન ક્લોથ્સ એક્સપોર્ટ ફ્રોમ ઇન્ડિયા સો ધેટ ઇન્ડિયન ક્લોથ્સ ઇન્ડસ્ટ્રી રિસીવડ અ સેટબેક, જે ઇન્ડિયામાં ક્લોથ કોટન ક્લોથ જે છે તે ઇન્ડિયાથી એક્સપોર્ટ થતું, બરાબર, એના પર અરાઉન્ડ 15% એ લોકો ટેક્સ લગાવતા હતા, એટલે કે ઇન્ડિયન કોટન ઇન્ડસ્ટ્રી સેટબેક થઈ ગઈ. વેરએઝ ધ કોટન ક્લોથ ઇમ્પોર્ટ ફ્રોમ મેન્ચેસ્ટર ઇન ઇંગ્લેન્ડ, એટલે કે જે ઇંગ્લેન્ડ થી
इंग्लैंड थी जे इम्पोर्ट થતો હતો રાઈટ ઇંગ્લેન્ડ થી જે ઇમ્પોર્ટ થતો હતો તેના પર એ લોકો 2.5% ઓન્લી ટેક્સ લગાવતા હતા બરાબર ઇમ્પોર્ટ પર એટલે ઇન્ડિયન પબ્લિક ને ભી શું થવાનું કે જ્યારે ઇમ્પોર્ટેડ ક્લોથ છે બરાબર ઇમ્પોર્ટેડ ક્લોથ છે તે ચીપ પ્રાઇસે મળવાના બરાબર તો આ વસ્તુની જગ્યાએ લોકો ભી ધીમે ધીમે આ ટેકની વસ્તુ પરચેસ કરવા લાગ્યા because indian cotton cloth ji industry se already setback thai gayi che the british wanted to export india's long staple cotton to england and sell its manufactured cloth in india so karta india ji je raw material che barabar cotton nu je raw material che te loko england ma export karta ane pyar thi e loko je final product che te manufacture karine india ma sell karta e bhi high price hai Thus, India's raw material were exploited so that Britain government could thrive at the cost of Indian industry. बराबर? इतना अभी रीति ये लोग कोई केवल रीति industry ने छे इतना cotton industry की बात करे salt की बात करे primary industry ने केवल रीति ये लोग को exploit करी तीनी बात करी छे. So जो तुमने tax related questions पूछा है तो तुम्हारे app है वो इसको combine करने रखवानी छे. Next industry इंडस्ट्रियल पॉलिसी ने आपने बात करी है तो वी ऑल नो दैट के ईस्ट इंडिया कंपनी जी इंडिया में एस्टेब्लिश थी राइट आफ्टर दैट इट ब्रिटिशर्स लोग इंडिया में रूल करवाएगा राइट मेन स्टार्टिंग करने थे वो तो एस्टेब्लिशमेंट ऑफ द ईस्ट इंडिया कंपनी की स्टार्ट थे वो तो The period from 1750 to 1830 was the period of industrial revolution. Underline that sentence. 1750 to 1830 industrial revolution. Underline करी रहा जो वन मार्क में आने पूछे सके. East India Company had by that time started establishing rule in India. And in 1858, अपने आगर भी डिस्कस करी गया, in 1858, the British government established its rule. The British government adopted a policy that meant Indian investor lost confidence. बराबर इन्हें एवं टाइप में रूल्स बनाए बाकी जो इंडियन इन्वेस्टर थे इंडियन ना जो इंडस्ट्रियल इंडस्ट्री में ना जो इन्वेस्टर थे इन लोगों ने जो कॉन्फिडेंस है तो ते लूज था वाला ही था द डेवलपमेंट ऑफ इंडियन इंडस्ट्रीज वाज लूप साइडेड दैट मींस वन साइडेड in character in the sense that only some light and consumer goods industry were started and no attention was given to machine manufacturing and heavy engineering and heavy chemical industry and other basic and key industries means ye logo je khali consumer goods industry je hati ke je logo indian na name start thava lai thava didi baki na je amuk je basic industry che key industry che राइट એવી જે બિગ ઇન્ડસ્ટ્રી છે તે એ લોકોએ ઇન્ડિયન કંપનીના નામે સ્ટાર્ટ થવા દીધી નહીં હતી તે એ લોકો જો બ્રિટનના નામે જ એટલે કે બ્રિટિશર્સ લોકો જે રીતે રૂલ્સ રેગ્યુલેશન કરે તે જ ફોલો કરવા પડતા હતા ધ પોલિસી વોઝ ટુ સેન્ડ રો મટીરીયલ ફ્રોમ ઇન્ડિયા ટુ બ્રિટન એન્ડ સેલ ગુડ્સ મેડ ઇન બ્રિટન ટુ ઇન્ડિયા શું થતું હતું રો મટીરીયલ જે હતા તે ઇન્ડિયા ટુ બ્રિટન સેલ થતા હતા एंड फिनिश गुड्स से द ब्रिटेन टू इंडिया सेल થતા હતા બરાબર એટલે કે ઇન્ડિયા ની અંદર જે ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશમેન્ટ થવી જોઈએ રાઈટ એ થવાના ચાન્સીસ રહ્યા જ નહીં કેમ કે બ્રિટિશર્સ લોકો પોતાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અહીંયા એસ્ટાબ્લિશ કરતા હતા નેક્સ્ટ ઇકોનોમિક એક્સપ્લોઇટેશન ઇકોનોમી ને લોકો કેવી રીતે એક્સપ્લોઇટ કર્યું ઇન ઓર્ડર ટુ બેનિફિટ ધ ઓન ઇકોનોમી પોતાના ઇકોનોમી ના બેનિફિટ માટે The East India Company and later British government adopt policy which exploited Indian resources and promoted British industry. એટલે કે જે ઇન્ડિયન રિસોર્સિસ ને એક્સપ્લોઇટ કરે રાઈટ અને બ્રિટન ની જે ઇન્ડસ્ટ્રી છે એને પ્રમોટ કરે ઇન્ડિયન એગ્રીકલ્ચર વોઝ એક્સપ્લોઇટેડ બાય હેવી લેન્ડ રેવન્યુઝ રાઈટ એવી રીતે અલગ અલગ ટાઈપના
આપણે જોયું અહીંયા પણ કે કેવી રીતે એક્સાઇઝ ડ્યુટી અને કસ્ટમ ડ્યુટી છે બિહેવી એ લોકોએ ચાર્જ કરી બરાબર કેવી રીતે લોકો લેન્ડ ડેમાને કલેક્ટ કરતા હતા એ બધું આપણે જોઈ ગયા એવી રીતે લોકો ઇન્ડિયન ઇકોનોમીને શું કરી દીધી એક્સપ્લોઇટ કરી દીધી એક્સપ્લોઇટેશન ઓફ આર્ટિસન્સ આર્ટિસન્સ ધેટ મીન્સ કે જે હેન્ડીક્રાફ્ટ સોરી જે હેન્ડક્રાફ્ટ કરે બરાબર એટલે કે જે ક્લેના યુટેન્સિલ્સ બનાવે એ બધાની જો વાત કરીએ જે હાથથી પોતાની પ્રોડક્ટ બનાવે રાઈટ આપણે જોઈએ કે અમુક ભરતકામને બધું ક્લોથ પર ને એના પર કરેલું હોય બરાબર હેન્ડલૂમ્સ રાઈટ તો એનું કેવી રીતે લોકોએ એક્સપ્લોઇટેશન થયું બીકોઝ વી ઓલ નો દેટ કે એ ટાઈપના જે પ્રોડક્ટ છે તે ઇન્ડિયાની અંદરમાં બહુ જ ફેમસ હતા પહેલાં બી વાત કરીને અત્યારે બી અમુક જગ્યાએ હજુ આવી વસ્તુ હેન્ડથી બનાવવાની હેન્ડીક્રાફ્ટથી બનાવવાની વસ્તુ હજુ પણ ફેમસ છે જ ઇન્ડિયાની અંદરમાં રાઈટ બટ એ લોકોને તે ટાઈમે બ્રિટિશર્સ લોકો કેવી રીતે એક્સપ્લોઇટ કર્યું હતું તો ધ ઇસ્ટ ઇન્ડિયા કંપની એક્સપ્લોઇટેડ આર્ટિસન્સ બાય ઓબટેનિંગ ગુડ્સ ફ્રોમ ધેમ એટ અપ ટુ 15-40% લોઅર પ્રાઇસીસ શું કરતા હતા 15-40% લો પ્રાઇસ એ લોકો પાસે પરચેસ કરી દેતા હતા એન્ડ સોલ્ડ ધેમ ધ વર્લ્ડ એટ ધ હાયર પ્રાઇસીસ ટુ મેક હાઈ પ્રોફિટ અને વર્લ્ડની અંદરમાં એન્ટિક ગુડ્સ હોય બરાબર એ ટાઈપના ગુડ્સ જોવા મળે હેન્ડીક્રાફ્ટ છે બરાબર જાતે બનાવેલા વસ્તુ ને બધું એ લોકો વર્લ્ડમાં હાઈ પ્રાઇસે શેર કરતા હતા બીકોઝ એના પ્રાઇસ મળવાના જ છે બિસાઇડ આફ્ટર ધ બ્રિટિશ ગવર્મેન્ટ ટુ ધે સ્ટાર્ટેડ સેલિંગ ઇન ઇન્ડિયા ચીપ ગુડ મેન્યુફેક્ચરિંગ ઇંગ્લેન્ડ એન્ડ રન ધી સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી ઓફ ઇન્ડિયા જ્યારે બ્રિટિશ રૂલ્સ આવ્યો ત્યારે એ લોકોએ શું કર્યું બ્રિટનમાં જે ચીપ પ્રોડક્ટ ચીપ પ્રાઇસે પ્રોડક્ટ બનતી હતી બરાબર જે મેન્યુફેક્ચર થતી હતી તે લોકો ઇન્ડિયામાં સેલ કરવાની સ્ટાર્ટ કરી દીધી એટલે ઇન્ડિયન પબ્લિકને જે ચીપ પ્રાઇસે પ્રોડક્ટ મળે તે જ પરચેસ કરવાની સો જે ઇન્ડિયામાં પ્રોડક્ટ બનતી હતી તો તેને સેલ કરવાનું ઇન્ડિયામાં જ પ્રોબ્લેમેટિક થઈ ગયું રાઈટ અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીને એના લીધે પ્રોબ્લેમ્સ થઈ ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન હવે ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન કઈ રીતની હતી તો તે જોઈએ કે બ્રિટિશર જે આગળ પણ વાત કરી બ્રિટિશર્સ લોકો જે છે તે પોતાના જેમાં બેનિફિટ થતું હતું તે જ ટેકનું એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કર્યું રાઈટ લાઈક વાત કરીએ રોડની વાત કરીએ કે રેલવેની વાત કરીએ બરાબર કેમ એ લોકોએ એસ્ટાબ્લિશ કર્યું કેમ એ લોકોએ કોન્ક્રીટના રોડ્સ બનાવ્યા કેમ એ લોકોએ રેલવે એસ્ટાબ્લિશ કર્યું કે એ લોકોના જે રો મટીરિયલ છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી પહોંચી શકે રાઈટ જે ફિનિશ ગુડ્સ છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી પહોંચી શકે એના માટે એ લોકોએ અનુ એસ્ટાબ્લિશમેન્ટ કર્યું હતું જોઈએ ધી બ્રિટિશ મેડ ઓનલી ધોઝ ઇન્વેસ્ટમેન્ટ ઇન ઇન્ડિયા વિચ બેનિફિટેડ ટુ બ્રિટેન ફોર એક્ઝામ્પલ રેલવેઝ એન્ડ રોડ નેટવર્ક્સ વર ક્રિએટેડ ટુ હેલ્પ મુવમેન્ટ ઓફ રો મટીરિયલ્સ એન્ડ ગુડ્સ ફોર ધેર ઇન્ડસ્ટ્રી ઇન્વેસ્ટમેન્ટ ઇન એજ્યુકેશન વોઝ મેડ ટુ એજ્યુકેટેડ પર્સન ટુ રન ધ બ્રિટિશ એડમિનિસ્ટ્રેશન એન્ડ ઇન્ડિયાઝ વર પ્રિવેન્ટેડ ફ્રોમ ગેટિંગ ટેકનોલોજીકલ એજ્યુકેશન ખાલી એડમિનિસ્ટ્રેશનલ એજ્યુકેશન જે આપે તેવી જ કોલેજીસ એ લોકોએ એસ્ટાબ્લિશ કરી ટેકનિકલ એજ્યુકેશન આપે તે ટેકની કોલેજ એ લોકોએ એસ્ટાબ્લિશ કરી નહીં હતી દે સ્ટાર્ટેડ કોલેજીસ ઓફ મેડિસિન એન્ડ સિવિલ એન્જિનિયરિંગ ઇન ઇન્ડિયા ફોર ધેર બેનિફિટ બરાબર સિવિલ એન્જિનિયરિંગ એન્ડ મેડિસિનની કોલેજ કેમ એ લોકોએ સ્ટાર્ટ કરી બીકોઝ એ લોકોને બેનિફિટ મળે ધે નીડેડ સિવિલ એન્જિનિયર્સ ફોર પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ ઇન ઇન્ડિયા એન્ડ ઇન બ્રિટન જે પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ્સ માટે જે સિવિલ એન્જિનિયર્સની જરૂર હતી તેના માટે લોકોએ સિવિલ એન્જિનિયરિંગ કોલેજ એસ્ટાબ્લિશ કરી હતી ધે ડીડ નોટ પ્રમોટ સ્ટડીઝ ઇન સાયન્સ એન્ડ ટેકનોલોજી ઇન ઇન્ડિયા રાઈટ એટલે કે સાયન્સ એન્ડ ટેકનોલોજી રિલેટેડ જે બીજી કોલેજીસ હતી તે લોકો એસ્ટાબ્લિશ કરી નહીં હતી Thus, they made selective investment in India. કેવું ઇન્વેસ્ટમેન્ટ કર્યું સિલેક્ટિવ ઇન્વેસ્ટમેન્ટ જેનાથી એ લોકોને બેનિફિટ મળે એ ટાઈપનું ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં કર્યું હતું લાસ્ટ ટોપિક પેમેન્ટ બર્ડન જોઈએ વેરિયસ પેમેન્ટ્સ વર મેડ ટુ બ્રિટિશ ફ્રોમ ઇન્ડિયાઝ ઇન્કમ બિસાઇડ હ્યુજ સેલરીઝ ઓફ બ્રિટિશ પર્સનલ હવે જે બ્રિટનના જે ગવર્મેન્ટ વર્કર્સ હોય બરાબર તો તે લોકોને ઇન્કમ શેમાંથી મળે આપણે જે લોકોને ટેક્સ પે ને બધું કરીએ બરાબર આપણે આપણે જોયું આગળ બધામાં કે કેવી રીતે એ લોકો હાઈ ટેક્સ નહીં લેતા હતા બરાબર તેમાંથી એ લોકોના જે માણસ હતા જે ગવર્મેન્ટ સર્વન્ટ આપણે અત્યારની વાત કરીએ તે લોકો
टैक्स पे करता था। दिस इंक्लूडिंग होम टैक्सेस मोस्ट इम्पोर्टेंट टॉपिक टू मार्क्स की अंदर में पूछी सके व्हाट डू यू मीन बाय होम टैक्सेस मोस्ट इम्पोर्टेंट। जो ये देर वॉज ह्यूज अमाउंट ऑफ मनी विच इंडिया पे अंडरलाइन कर जो टूवर्ड्स एडमिनिस्ट्रेशन मेंटेनेंस ऑफ द आर्मी वॉर एक्सपेंसेस पेंशन टू रिटायर्ड ऑफिसर्स एंड अदर एक्सपेंसेस अकर्ड बाय ब्रिटेन टूवर्ड मेंटेनेंस ऑफ हर कॉलोनी। सेना सेना माटे लोगो अमाउंट पे करता था ब्रिटिश गवर्नमेंट ने एडमिनिस्ट्रेशन माटे आर्मी ने मेंटेन करवा माटे वॉर एक्सपेंसेस એટલે કે ઇન્ડિયાને લોકો એમ કહેતા હતા કે બીજી બધી કન્ટ્રીથી ને બધાથી પ્રોટેક્ટ કરવા માટે પેન્શન ટુ રિટાયર્ડ ઓફિસર એ લોકોના જે ઓફિસર રિટાયર્ડ થાય તેને પેન્શન આપવા માટે એન્ડ બીજા અધર એક્સપેન્સીસ અકર્ડ બાય ધ બ્રિટન ટુવર્ડ્સ મેન્ટેનન્સ ઓફ અવર કોલોની કોલોનીને મેન્ટેન કરવા માટે બીજા જે બી એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સીસ થાય તો તે બધા માટે એ લોકો વધારાના ચાર્જીસ પે કરતા હતા। ધીસ વર નોન એઝ હોમ ચાર્જીસ એને શું કહેવાતું હતું હોમ ચાર્જીસ કહેવાતું હતું રાઈટ એટલે કે ટેક્સ પ્લસ બીજી બધી વસ્તુ જે ઇન્ડિયાને ઇન્ડિયન પબ્લિકે પે કરવું પડતું હતું તેને શું કહેવાશે હોમ ચાર્જીસ કહેવાશે। વર પેડ ઓલમોસ્ટ એન્ટાયરલી બાય ધ ઇન્ડિયા બધા જ ઇન્ડિયાએ વસ્તુ ઇન્ડિયાને એ વસ્તુ પે કરવી પડતી હતી। ધી હોમ ચાર્જીસ વર મેડ ઓફ થ્રી કોમ્પોનેન્ટ્સ ત્રણ કોમ્પોનેન્ટ્સ હતા કયા કયા ઇન્ટરેસ્ટ પેમેન્ટ્સ ઓફ ડેટ ઇન્કર્ડ ઇન મેન્ટેનિંગ ઇન્ડિયન કોલોની इंटरेस्ट पेमेंट ऑफ सॉरी इंटरेस्ट पेमेंट फॉर डेट फॉर मेंटेनिंग इंडियन कॉलोनी मेंटेनिंग इंडियन कॉलोनी बराबर એટલે કે ઇન્ડિયન કોલોનીને એ લોકો જે મેન્ટેન કરતા હતા રાઈટ એના માટે એના માટે એ લોકો ઇન્ટરેસ્ટ કોણ પે કરતું હતું ઇન્ડિયન પબ્લિક જ પે કરતું હતું। નંબર ટુ ઇન્ટરેસ્ટ ઓન ધી રેલવેઝ ઇન્ટરેસ્ટ ઓન જે રેલવે એ લોકો એસ્ટાબ્લિશ કરી તો તેના માટે જે બી એક્સપેન્સ થયો તે એન્ડ નંબર થ્રી સિવિલ એન્ડ મિલિટરી ચાર્જીસ સિવિલ એન્ડ मिलिट्री चार्जेस दैट मींस कि आपने जो वॉर एक्सपेंसेस ने भी जो बात करी राइट आर्मी ने बदले पे करवानो ते अंदर આવશે इंडियन कॉलोनी ने मेंटेन करवानो रेलवे ने इंटरेस्ट एंड मिलिट्री एंड सिविल चार्जेस आ ત્રણ ના નામે હોમ ચાર્જિસ કલેક્ટ થતું હતું। ક્લિયર થઈ ગયું હોમ ચાર્જિસ કોને કહેવાય તે હોમ ચાર્જિસ એટલે કે જે આપણે ઇન્ડિયન પબ્લિક પાસે જે હ્યુજ અમાઉન્ટ લેતા હતા બ્રિટિશ કોના નામે આ બધાના નામે બરાબર કોના નામે આ બધાના નામે એને શું કહેવાશે હોમ ચાર્જીસ કહેવાશે। ટુ માર્ક્સ ની અંદરમાં પૂછી શકે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક યાદ રાખવું પડશે તમારે। ફાઇનલી વેન બ્રિટિશ લેફ્ટ ઇન્ડિયા ઇન 1947 ઇન્ડિયન એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રી એન્ડ ટ્રેડ વર ડિવેસ્ટેડ એટલે કે આખું ડિસ્ટ્રોયડ થઈ ગયું અ કન્ટ્રી વિચ વોઝ વન્સ હાઈલી પ્રોસ્પરસ વોઝ ઇન પુઅર ઇમ્પુઅરાઇઝ્ડ બરાબર એટલે કેવી થઈ કે પુઅર થઈ ગઈ જે હાઈલી પ્રોસ્પરસ હતી તે કેવી થઈ કે પુઅર થઈ ગઈ રાઈટ કોના લીધે બ્રિટિશ જે આવીને બધું એક્સપોર્ટ કરી ગયા એના લીધે। સો 13 પોઈન્ટ યાદ રાખજો જો તમને ક્વેશ્ચન 5 માર્ક્સમાં પૂછાય તો તમારે 13 પોઈન્ટ મેન્શન કરીને એટલીસ્ટ 7 પોઈન્ટ બરાબર એટલીસ્ટ 7 પોઈન્ટ તમારે એની અંદર એક્સપ્લેન કરવા પડશે જો 5 માર્ક્સની અંદરમાં પૂછાય તો નાની અંદરથી કોઈ બી ક્વેશ્ચન તમને टू मार्क्स के अंदर में कोई भी पॉइंट मेनली तुमने टैक्स नो कीधो ते एंड आयुआ होम चार्जेस राइट એમાંથી टू मार्क्स के अंदर में पूछी सके छे અને બીજા 1 मार्क्स ના ભી ક્વેશ્ચન કીધા છે। સો જોઈ લેજો કોઈ ભી કન્ફ્યુઝન ક્વેરી હોય તો પૂછી લેજો। થેન્ક યુ।